હે ગાઈઝ વેલકમ ટુ જીપીએસસી ઓનલી જીપીએસસીમાં તમારું ભવ્ય સ્વાગત છે। આરએમસી જુનિયર ક્લાર્કનું કટ ઓફ આવી ગયું છે વિદ્યાર્થી મિત્રો, બહુ જ સારા સમાચાર છે। તો અહીંયા ટોટલ 59 જગ્યા હતી, તો તેમાંથી અહીંયા 6 ગણા બોલાયા છે આ લોકોએ, અને આગળ ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે, જેમાં અંગ્રેજી અને ગુજરાતી વિષયમાં ડેટા એન્ટ્રી અને કોમ્પ્યુટર ટાઈપિંગની ચોકસાઈપૂર્વક એ લોકો ટેસ્ટ લેશે તમારી, જેમાં 5000 કી ડિપ્રેસ પર અવર અને 17 વર્ડ્સ પર મિનિટ તમારી સ્પીડ હોવી જોઈએ। એટલે જો તમે આ મેરિટમાં આવતા હોય તો ફટાફટ તમે લાગી પડો, આ જે પ્રેક્ટિસ છે તેની કરવા પડો, અને જેટલી વધારે પ્રેક્ટિસ કરશો તેટલું તમારું ત્યાં સારું પરફોર્મન્સ રહેશે, કેમ કે પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ। ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું કટ ઓફ રહ્યું છે। તો અહીંયા તમે જોશો તો જનરલ કેટેગરીમાં જે જગ્યાઓ હતી 32 હતી, તેના 6 ગણા એટલે કે 192। તો જે મેરિટમાં 1 થી 92 હશે, 192 તેટલા લોકોને બોલાવશે। અનુસૂચિત જાતિની તો જગ્યા જ નથી, એટલે તેનો કંઈક આવતો જ નથી ક્વેશ્ચન। ત્યારબાદ અનુસૂચિત જનજાતિ, તો તેમાં 5 જગ્યા હતી, તો તેના 6 ગણા એટલે કે 30, એટલે કે મેરિટમાં 1 થી 32 જણાને તે બોલાવશે। પછી કે શારીરિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ, તો 22 જગ્યા હતી, તેના 6 ગણા એટલે કે 132, અને મેરિટ લિસ્ટમાં 97 થી 228 સુધીના લોકોને બોલાવશે। આમ ટોટલ જોવા જશો તો 59 જગ્યા હતી, તો તેના માટે 6 ગણા એટલે કે 354 લોકોને ત્યાં બોલાવશે કોમ્પ્યુટર ટેસ્ટ માટે। તો આ રીતે અહીંયા આવી ગયું છે મેરિટ લિસ્ટ। તો તેમાં તમે આવો છો કે નહીં તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાં તમે ચેક કરી શકો છો। જે કટ ઓફ આપ્યું છે જે કેટેગરી વાઇઝ, ત્યાં તમે જોઈ શકો છો ક્યાં કેટલું અટક્યું છે અને કેટલા માર્કે અટક્યું છે, અને તેમાં તમે એલિજિબલ હોય તો તમને ખૂબ ખૂબ અભિનંદન છે। મસ્ત એવી પ્રેક્ટિસમાં લાગી જાઓ, અને તમારું ના આવ્યું હોય સિલેક્શન તો કંઈ જ ચિંતા કરવાની જરૂર નથી। જીએમસી છે, પછી બીજી બી ઘણી બી એક્ઝામો આવે છે, પછી હાઈકોર્ટની એક આવી રહી છે એક્ઝામ, બહુ જ સારા સમાચાર છે। 7 ભરતી આવી છે આસિસ્ટન્ટની, તો 12 તારીખથી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે, તેના વિશે પણ આપણે ડિટેલમાં ચર્ચા કરીશું। તો ઘણી બધી ભરતી આવી છે, પછી રેલવે ગ્રુપ ડીની છે, પછી એએલપીની છે, આરપીએફની ભરતી આવી છે। આ રીતે ઘણી બધી ભરતીઓ છે, એટલે નિરાશ થવાની કંઈ જરૂર નથી। બસ તમારી જે ભૂલો છે તેમાંથી શીખ લઈને તમારે આગળની પરીક્ષામાં પાસ થવાનું છે। ઓકે, તો આ હતી ન્યૂઝ। જે રાજકોટ જુનિયર ક્લાર્ક છે તેનું કટ ઓફ અહીંયા આવી ગયું છે, તો આ તમે જોઈ શકો છો। તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ। બીજા જે કંઈ નવી અપડેટ હશે તેના વિશે તમે આપણી જીપીએસસી ઓનલાઈનને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી જે કંઈ નવી અપડેટ આવે, જે કંઈ નવા વિડીયો આવે તે બધા તમને ઇન્સ્ટન્ટલી નોટિફિકેશનમાં મળતા રહે। તો ચલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું। હેવ અ ઓસમ ડે।